વેરી ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ. તો ચેપ્ટરમાં છેલ્લા ટોપિક પર હવે છીએ આપણે, અને બે એક્સ્ટ્રા થિયરી પણ સ્ટડી કરવાની છે, પરિવહનને લગતી અને પરિવહનને લગતા રોગો. એ પહેલાં જરા લાસ્ટ વિડીયો લેક્ચરનું રિકોલ કરીએ તો અતિ અગત્યના 3-4 પેરામીટર આપણે ડિસ્કસ કર્યા હતા. આઈ હોપ કે તમને એમાં એકદમ સમજ પડી ગઈ છે અને ખરેખર યાદ રાખવાના છે. પેરામીટર MCQ ફોર્મમાં પૂછી શકે છે, જેમાં આપણે જોઈ ગયા હતા કાર્ડિયાક આઉટપુટ, સ્ટ્રોક વોલ્યુમ, અને એ બંનેના આધારે જે ઇજેક્શન ફ્રેક્શન ગણવામાં આવે છે. તો ખાસ કરીને હૃદયની જે કાર્ય પદ્ધતિ છે અથવા તો જે હૃદય ચક્ર છે એ દરમિયાન હૃદયની સાધારણ કન્ડિશન જે છે અથવા તેની સ્વસ્થ પરિસ્થિતિને સ્ટડી કરવા માટે આ બધા પેરામીટરનો અભ્યાસ કરી શકીએ. જ્યારે પણ તેના વેલ્યુમાં અપ કે ડાઉન જાણવા મળે છે તો તેનાથી કોઈ ચોક્કસ રોગનું નિદાન કાર્ડિયોલોજીસ્ટ દ્વારા શક્ય બને છે. આને કારણે તેના પર ડેફિનેટલી ધ્યાન દોરવું રહ્યું અને તેને સમજવા રહ્યા. આગળ એક નાનો ટોપિક છે, શરીરમાં રુધિરની વહેંચણી કેવી રીતે શક્ય હોય છે. તો લાઈક આપણે જેમ જાણીએ છીએ, મનુષ્ય એટલે કે આપણે બંધ પરિવહન તંત્ર ધરાવીએ છીએ અને પ્રોબેબલી આપણી અંદર રુધિરની જે અમાઉન્ટ છે, પ્રમાણ છે, તે 5 લીટર જેટલું હોય છે. તો એની જે વહેંચણી ડિસ્ટ્રીબ્યુશન કેવી રીતે ક્યાં ક્યાં હોય છે, તો એના પર એક નાનો ટોપિક છે. તો જેમ આપણે વાત કરીએ, 2 પ્રકારના પરિવહન પ્રોબેબલી થતા હોય છે, દૈહિક પરિવહન અને ફુફ્ફુસીય પરિવહન. બંનેના જો નેટવર્કની વાત કરીએ તો સ્વાભાવિકપણે દૈહિક પરિવહન ઘણું મોટું છે, ઘણા વિસ્તૃત છે, કારણ કે એ કન્સિડરેશનમાં આપણે અલગ અલગ અંગો તરફ થતી ધમનીઓ, અલગ અલગ અંગોમાંથી હૃદય તરફ આવતી શિરાઓ અને તે બંનેના કનેક્શનમાં ભાગ લેતી રુધિર કેશિકાઓની વાત કરવી પડે. તો એમાં જો 5 લીટરનું પ્રમાણ ડિસ્ટ્રીબ્યુટ કરવા જઈએ તો 100% જથ્થો આપણે પકડીએ તો 84% 84% પ્રમાણ રુધિરનું દૈહિક પરિવહનમાં સર્ક્યુલેટ થતું હોય છે. એ જ રીતે ફુફ્ફુસીય પરિવહન, જેમાં ખાલી આપણે ફેફસામાં જતી રુધિર વાહિનીઓની વાત કરીએ છીએ, રાઈટ. તો એમાં પ્રોબેબલી ખાલી 9% જેટલું બ્લડ સર્ક્યુલેટ થતું હોય, અને હૃદયની અંદર એનો જે અવકાશ છે, કર્ણકો ક્ષેપકો, તેની અંદર 7% જેટલું એટલે કે 7% જેટલું રુધિર ડિસ્ટ્રીબ્યુટ થતું હોય છે અથવા કોઈપણ વિશ્રામ સ્થિતિમાં મોજૂદ હોય છે. તો આ 5 લીટરના જે જથ્થાને આપણે આ રીતે ડિસ્ટ્રીબ્યુશનમાં લઈ શકીએ. યાદ રાખો, દૈહિક પરિવહનમાં 84% જેટલું બ્લડ હોય, ફુફ્ફુસીય પરિવહનમાં અથવા તેની સાથે સંકળાયેલી રચનાઓમાં 9% જેટલું બ્લડ હોય, અને હૃદયના અંદર એના જે ખંડો છે તેની અંદર 7% જેટલું બ્લડ હોય છે. હવે એક હજી અગત્યનો ટોપિક લેવા જઈ રહ્યા છે મિત્રો નીટ માટે, હૃદયમાં ઉત્પન્ન થતા અવાજ, જેને હાર્ટ સાઉન્ડ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રોબેબલી 2 પ્રકારના સાઉન્ડ આપણે ટેક્સ્ટબુકમાં સ્ટડી કરી ગયા છે, પણ તમને ટોટલ હું 4 પ્રકારના સાઉન્ડનો અહીંયા અભ્યાસ કરાવીશ. તો ખરેખર ધ્યાન આપવા જેવો ટોપિક છે. જેમ તમે 2 સાઉન્ડમાં લબ અને ડબ 2 પ્રકારના સાઉન્ડને ભણી ગયા અથવા સ્ટડી કરી ગયા, જેને આપણે પ્રથમ અવાજ અને દ્વિતીય અવાજ, ફર્સ્ટ સાઉન્ડ અને સેકન્ડ સાઉન્ડ તરીકે લઈએ છીએ. તો આને બીજી એક કાર્ડિયોલોજીની પરિભાષામાં S1 અને S2 તરીકે પણ ઓળખી શકાય. અને આ સિવાય ઉત્પન્ન થતા બીજા 2 અવાજો S3 અને S4, જેની વિશે આપણે ડિસ્કશન કરીશું, જે સામાન્યતઃ હૃદયની અસાધારણ પરિસ્થિતિમાં ઉત્પન્ન થતા હોય, જે કોઈ ચોક્કસ રોગનું અથવા ખામીયુક્ત પરિસ્થિતિનું નિદાન કરવા માટે હેલ્પમાં લઈ શકાય. તો પ્રથમ જે 2 અવાજ છે S1 અને S2 એ કમ્પ્લીટલી સામાન્ય અવાજ છે, જે હૃદયના કાર્યવિધિ દરમિયાન અથવા હૃદય ચક્ર દરમિયાન ઉત્પન્ન થવાના જ થવાના. પણ એ દરમિયાન જ્યારે કોઈ સમજો કે વાલ્વની ખામી છે અથવા સમજીએ કર્ણકક્ષેપકના સિસ્ટોલ અને જે ડાયોસ્ટોલ થાય છે એમાં કોઈ ખામી સર્જાય છે, એના ટાઈમિંગમાં કોઈ ચેન્જીસ આવે છે, એના જે વેવ્સ છે આપણે સ્ટડી કરી ગયા, P વેવ, QRS વેવ અને T વેવ, એમાં કોઈ ઇલોંગેશન આવે છે, કોઈ કન્જેશન આવે છે, તો એના બેઝ પર હૃદયના કોઈ ચોક્કસ ખંડની કે કોઈ ચોક્કસ વાલ્વની અસાધારણ પદ્ધતિ અથવા અસાધારણ અવસ્થાને આપણે સ્ટડી કરી શકીએ, સમજી શકીએ. તો એવો એક ટોપિક છે હાર્ટ સાઉન્ડ્સ, S1, S2, S3 અને S4. અહીંયા એ કહેવાનું મિત્રો પસંદ કરીશ કે S1 અને S2 જે અવાજ હોય છે એ પ્રોબેબલી થોડા લાંબા ગાળાના હોય અને ઊંચી તીવ્રતાના હોય, જે ઇઝીલી તમે પણ ફીલ કરી શકો છો. અને ડૉક્ટર તો સ્ટેથોસ્કોપથી બહુ સારી રીતે એને અભ્યાસ કરી શકે એક્ઝેક્ટલી એના માટે લેવાતા ટાઈમ સાથે. પણ S3 અને S4 એવા સાઉન્ડ છે જે બહુ જ ટૂંકા ગાળાના હોય અને ખૂબ જ નીચી તીવ્રતાના હોય છે. આને કારણે તેને અભ્યાસ કરવો એ ખરેખર સ્ટેથોસ્કોપની મદદથી શક્ય બને એ એમનેમ આપણે ફીલ કરી શકીએ નહીં. કારણ કે જ્યારે શરીરમાં એવી કોઈ અસાધારણતા, હૃદયને લગતી ખામી ડેવલપ થાય,
S3 અને S4 પ્રકારના સાઉન્ડ જનરેટ થતા હોય પણ જે તે વ્યક્તિ જે તે દર્દી છે તે તેને અનુભવી શકે નહીં, કારણ કે તેની તીવ્રતા ખૂબ જ ઓછી હોય છે, નીચી હોય છે. S1 અને S2 જેટલી તીવ્ર હોતી નથી. તો ચાલો જોઈએ વન બાય વન. તો પ્રથમ અવાજ છે જેને આપણે S1 સાઉન્ડ કહી શકીએ અથવા ફર્સ્ટ સાઉન્ડ કહીએ. આ એક સંકોચનનો અવાજ છે અને બેઝિકલી જેમ સ્ટડી કરી જ ગયા છે કે એવી વાલ્વ જે કર્ણકક્ષેપક વાલ્વ હોય છે જેમાં બે પ્રકારના વાલ્વ, મિત્રલ વાલ્વ અને ત્રિદલ વાલ્વ, જે બેઝિકલી જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચેનો હોય ને એ જ રીતે ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકનો વાલ્વ વચ્ચેનો વાલ્વ, જે કર્ણકમાંથી ક્ષેપકમાં રુધિરનો જે પ્રવાહ છે તેને વળતો અટકાવવા માટેના કાર્ય સાથે સંકળાયેલા હોય છે. તો આ વાલ્વના જ્યારે ક્લોઝર થવાથી અથવા બંધ થવાથી તેમના જે ફ્લેપ્સ એકબીજા સાથે બહુ જ દૃઢ રીતે ટકરાય છે અને એ ટકરાવા માટે મેઇનલી જવાબદાર હતું કોડે ટેન્ડિને. યાદ કરો ફ્રેન્ડ્સ, એ શું હતું? જેને આપણે હૃદબદ્ધ તંતુઓ કીધું હતું. તો આ જે વાલ્વ છે, વાલ્વના ફ્લેપ્સ એ નીચે ક્ષેપકોની જે દિવાલ સાથે જટિલ રીતે સંપર્કમાં હોય છે હૃદબદ્ધ તંતુઓ વડે, જેના માટે સંધિ રેખાનો વર્ડ આપણે યાદ રાખ્યો છે કોડે ટેન્ડિને. શું કીધું ફ્રેન્ડ્સ? કોડે ટેન્ડિને. તો એ કોડે ટેન્ડિને અંદર જે સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ છે અને તે જ્યારે આ રીતે એકવાર ખેંચાય છે અને ખેંચાઈને પછી પાછે સ્થિતિસ્થાપક પોતાની મૂળભૂત પરિસ્થિતિમાં આવતા ટકરાય છે, ત્રણ ફ્લેપ્સ અને દ્વિદલ વાલ્વમાં 2 ફ્લેપ્સ. તો એના ટકરાવાથી જે ડેવલપ થાય છે સાઉન્ડ તે હોય છે લબ સાઉન્ડ, રાઈટ? પ્રથમ અવાજ. અને અહીંયા એ પણ કહી દઉં કે 4 સાઉન્ડ અહીંયા આપણે ભણીશું, જેમાં સૌથી ડોમિનન્ટ કોઈ સાઉન્ડ હોય અથવા જેની સૌથી વધારે તીવ્રતા છે એ સાઉન્ડ આ જ છે. કયો? S1 અથવા તો કહીએ લબ સાઉન્ડ. તો લબ અને ડબ, અને આ સિવાય S3 અને S4 માં સૌથી ઊંચી તીવ્રતાવાળો કોઈ સાઉન્ડ હોય જેને ઇઝીલી અનુભવી શકાય, સાંભળી શકાય, તે છે લબ સાઉન્ડ. જઈએ બીજા સાઉન્ડ તરફ, જેને દ્વિતીય સાઉન્ડ, સેકન્ડ સાઉન્ડ અથવા S2 કહીશું. તે એક ડાયસ્ટોલિક અવાજ છે. તે ક્ષેપક ડાયસ્ટોલનો પ્રારંભ સૂચવે છે. તેમાં 2 કમાનોના અર્ધચંદ્રાકાર વાલ્વના બંધ થવાથી ઉત્પન્ન થાય છે. તો જે આપણે સ્ટડી કરી ગયા એનાટોમીમાં લાસ્ટ ટાઈમ, સેમિલ્યુનાર વાલ્વ જે આવેલા છે, અર્ધચંદ્રાકાર વાલ્વ, એક હતો ફુફ્ફુસ અર્ધચંદ્રાકાર વાલ્વ અને તે જ રીતે ધમની અર્ધચંદ્રાકાર વાલ્વ. આ બંને વાલ્વ બેઝિકલી ધમનીકાંડ અને ફુફ્ફુસ કાંડમાં પ્રવેશતા રુધિરનો બેકફ્લો અટકાવવા માટે કાર્યરત હોય છે. તો આ વાલ્વ પણ જ્યારે ક્લોઝર અનુભવે છે, બંધ થાય છે અને તેમના ફ્લેપ્સ ટકરાય છે જટિલ રીતે, અને તે સમયે જે સાઉન્ડ ઉત્પન્ન થાય છે તેને આપણે કહીએ છીએ દ્વિતીય અવાજ અથવા S2, જે હોય છે ડબ. શું હોય છે? ડબ. S1 કરતાં S2ની વાત કરીએ તો તેની પીચ એટલે કે તીવ્રતા ઓછી હોય છે અને ટૂંકા ગાળાનો હોય છે. તો આ બંનેમાં જોઈએ તો ઊંચી તીવ્રતા સાથે લબ સાઉન્ડ ઉત્પન્ન થાય છે અને આ સિવાય તેનો ગાળો પણ થોડો લાંબો હોય છે. આ બંને પ્રકારના જે સાઉન્ડ છે લબ અને ડબ, એ સ્ટેથોસ્કોપ નામના ઉપકરણથી સાધનની મદદથી સાંભળી શકાય છે. હૃદયના અવાજોનો અભ્યાસ આલેખ ઉપર નિશાની કરી શકાય છે અને આલેખના બેઝ પર એને જ્યારે નોટિફિકેશન કરી દેવામાં આવે તેને રિપ્રેઝેન્ટ કરી દેવામાં આવે, જેને ફોનોકાર્ડિયોગ્રાફી કહી શકીએ. શું કહીશું? ફોનોકાર્ડિયોગ્રાફી. ફોનોકાર્ડિયોગ્રાફીના જે રિપોર્ટ છે એના આધીન ડૉક્ટર્સ જે છે તે ચોક્કસ રોગની પરિસ્થિતિનું નિદાન કરી શકે, વાલ્વમાં કોઈ ખામી હોય તો. હૃદયને તંદુરસ્તીથી કાર્ય કરવા હૃદય સ્નાયુઓની વીજક્રિયાના માપ હૃદયના ધબકારાના સમયે જરૂરી બને છે. તો અંદર જે આપણે એસે નોડની વાત કરી ગયા, જે સક્રિય કલાવી સ્થિતિમાન ડેવલપ કરે છે અને હૃદયને એક માયોજેનિક અંગ તરીકે કાર્ય કરાવે છે. તો તેનું જે પ્રોપર ફંક્શનિંગ છે તેની અંદર જે લયબદ્ધતા છે તે જળવાય છે કે નહીં, તો એના માટે આ લબ અને ડબ સાઉન્ડની તીવ્રતાને આપણે અભ્યાસમાં લઈ શકીએ. ઉર્મિઓનું હૃદય સ્નાયુરસના આવરણમાં ઇલેક્ટ્રોકેમિકલ અથવા વીજ રાસાયણિક તરંગોના સ્વરૂપમાં વહન થાય છે. તો એ પણ જરા કલાવ સ્થિતિમાનનું સૂચન આપે છે, જેને આપણે જોઈ ગયા હતા. એક વિશેષ પ્રકારનો વહન માર્ગ હૃદયની રચનામાં ફેલાયેલો છે, જેમાં એસે નોડથી શરૂ કરીને આપણે એવી નોડ પર જતા હતા, બંનેને જોડતો આંતરગાંઠીય માર્ગ, અને ત્યારબાદ આગળ બંડલ ઓફ હીઝ અને પર્કિંજે તંતુઓ. તો તેમાંથી આ ઉર્મિવેગ જે સતત પસાર થાય છે, જે એક વીજ રાસાયણિક તરંગોના સ્વરૂપે વહન પામતો હોય છે, જેને પણ અહીંયા આપણે અભ્યાસમાં લઈ શકીએ. અહીંયા જે વોલ્ટેજનો તફાવત થાય છે, જે કલાવી સ્થિતિમાનના ફેરફાર નોંધાય છે, તે
તેને પણ મશીનથી આપણે નોંધી શકીએ, જે ECG કહેવાય છે, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. એ જે રિપોર્ટ જનરેટ કરીએ છીએ ને એ કહેવાય ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, અને આ જે પદ્ધતિ પરફોર્મ કરવામાં આવે છે એને કહેવાય છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફી. ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફીમાં જરા મારે ઉમેરવું છે, આજ નીટ 2020માં એક ક્વેશ્ચન એના લગતો હતો. હવે એ ક્વેશ્ચન જરા ટ્વિસ્ટ કરીને પૂછાયેલો એવું કહી શકીએ, બાકી ટોપિક તમારી ટેક્સ્ટબુકનો જ. તમે જેમ ECG ભણ્યા, એક નોર્મલ હેલ્ધી વ્યક્તિનો ECG, રાઈટ, જે 0.8 સેકન્ડમાં તમે નોંધી શકો, જેની અંદર 3 પ્રકારના તરંગોનું સૂચન કર્યું છે, પી તરંગ, QRS તરંગ અને T તરંગ. હવે એમાં તમે એવું પણ સ્ટડી કરી ગયા કે પી જે તરંગ છે એ શું સૂચવે છે, તો એટ્રિયલ સિસ્ટોલ સૂચવે, એટલે કે કર્ણકોનું સંકોચન. એ જ રીતે QRS તરંગ એ શું સૂચવે, તો ક્ષેપકોનું સિસ્ટોલ અથવા વેન્ટ્રિક્યુલર સિસ્ટોલ, મતલબ કે આપણે ક્ષેપકોનું સંકોચન. અને ત્યારબાદ લાસ્ટમાં જે ટી તરંગ આવે, ટી વેવ આવે, તે શું સૂચવે, તો તે જોઈન્ટ ડાયસ્ટોલ સૂચવે, મતલબ કે કર્ણક અને ક્ષેપકોનું એક સાથે થતું ડાયસ્ટોલ. હવે અહીંયા જે નોટિસ કરવાની વાત હતી, આવા વર્ડ જે આપણી બુકમાં સ્પેસિફાઈ કર્યા નથી, કારણ કે આ જે પણ તરંગો ઉત્પન્ન થાય છે તે બેઝિકલી હૃદયના જે ખંડો છે તેની દિવાલોમાં રહેલા હૃદય સ્નાયુઓનું સંકોચન અને વિસ્તરણ કરાવે છે, જેને આધીન આપણે સિસ્ટોલ ડાયસ્ટોલ શબ્દો યુઝ કર્યા અથવા તેના યુટિલાઇઝેશનમાં લીધા. હવે જરા ધ્યાન આપો કે જે પ્રથમ છે પી તરંગ, એ કર્ણકોનું સંકોચન દર્શાવે, અને સંકોચનની જે હિસ્ટ્રી અથવા આપણે જે સ્ટડી આગળ કરી ગયા હતા કલાવી સ્થિતિમાનના આધારે, તો કર્ણકોનું સંકોચન છે તેને આપણે શું કહી શકીએ, કર્ણકોનું વિધ્રુવીકરણ. તો જેમ આપણે ગ્રાફ ભણી ગયા છે કલાવી સ્થિતિમાનનો અનેકવાર, અત્યાર સુધી આગળના ચેપ્ટર્સમાં પણ આવ્યું હતું, જ્યાં આપણે વાત કરી કે કોઈ પણ કોષ પોતાની સક્રિય અવસ્થામાં જ્યારે જતો હોય તો એ 3 સ્ટેજમાંથી પસાર થાય છે, વિધ્રુવીકરણ, પુનઃધ્રુવીકરણ અને અતિધ્રુવીકરણ, જે તમારા દિમાગમાં ઓલરેડી છે. પણ એને જરા હવે હૃદયચક્ર સાથે સાંકળવા પ્રયાસ કરીએ તો એમાં જે પી તરંગ છે એના માટે કહી શકીએ કે શું થાય છે, કર્ણકોનું ડિપોલરાઇઝેશન થાય છે, કર્ણકોનું વિધ્રુવીકરણ થાય છે, જેના લીધે તેઓ સંકોચન અનુભવે. તે જ રીતે QRS વેવ માટે કહી શકીએ કે તેમાં થાય છે ક્ષેપકોનું વિધ્રુવીકરણ, જે ઇન્ડિકેટ કરે છે ક્ષેપકોનું સિસ્ટોલ. અને લાસ્ટમાં જ્યારે તે વિશ્રામી પરિસ્થિતિમાં આવે છે, જ્યારે તે સંકોચન પામેલા સ્નાયુઓ વિસ્તરણ પામે છે, જેના માટે આપણે સ્ટડી કરેલું પુનઃધ્રુવીકરણ. તો ટી વેવનું સૂચન આપણે કરવા માટે એવું કહી શકીએ કે જે દરમિયાન કર્ણકો અને ક્ષેપકોનું શું થાય છે, પુનઃધ્રુવીકરણ. તો આ 3 તબક્કાને 3 તરંગોને આ રીતે પણ તમે યાદ રાખો. આ વખતે એ ટાઈપનો ક્વેશ્ચન પૂછાયો, જે સ્ટુડન્ટ્સને એના વિશે ધ્યાનમાં હતું તે લોકો સોલ્વ કરી શક્યા હશે, બાકી લોકોને ટ્વિસ્ટ કરેલો લાગ્યું હશે, પણ કોઈ ટ્વિસ્ટિંગ હતું નહીં. તો પી વેવ છે એ કર્ણકોનું વિધ્રુવીકરણ, QRS વેવ છે તે ક્ષેપકોનું વિધ્રુવીકરણ, અને છેલ્લો જે ટી વેવ છે તે ક્ષેપકો તથા કર્ણકોનું એકસાથે થતું પુનઃધ્રુવીકરણ દર્શાવે છે. તો આ જે 3 પ્રકારના તરંગો છે તે આપણે ECGમાં નોટ ડાઉન કરી શકીએ, અને તેમાં પણ જ્યારે કોઈ અબનોર્માલિટી આવે, લાઈક તમે જોતા હતા તો એ ગ્રાફ જે અપ અને ડાઉન જાય, હવે અપ અને ડાઉન જે જાય છે એમાં જે ઉપર તીક્ષ્ણ તમને પોઈન્ટ મળે છે, જે પીક મળે છે, આ પીક સપોઝ થોડી લાંબી થઈ જાય, થોડી વિસ્તૃત થઈ જાય, થોડી ગોળાકાર થઈ જાય, તો એ બધું ECG રીડિંગ કરીને ડૉક્ટર એક ચોક્કસ હૃદયની ખામીનું ડાયગ્નોસિસ વાલ્વ રિલેટેડ હોય તો કરી શકે. અને જેના આધારે થોડા શબ્દો છે, અહીંયા થોડા રોગોની પરિસ્થિતિ છે આપણી પાસે, નોંધતા જજો, નોટબુક લઈને બેઠા હોય તો. એટ્રિયલ ફ્લટર, હવે સ્વાભાવિક છે જે પ્રમાણે આગળ વર્ડ મૂક્યો છે તેને અનુસંધાનમાં તમારે સમજી લેવાનું કે કયા તરંગમાં ખામી હશે. એટ્રિયલ ફ્લટર કહું તો સમજી લેવાનું એ ખામી ક્યાં છે, તો પી તરંગમાં છે. એ જ રીતે એટ્રિયલ ફાઇબ્રિલેશન, એ ખામી પણ ક્યાં છે, પી તરંગમાં છે. પછી આવે છે વેન્ટ્રિક્યુલર ફ્લટર, એ QRS સેગમેન્ટ અથવા QRSનો જે તરંગ છે તેમાં ખામી દર્શાવે છે. અને એ જ રીતે વેન્ટ્રિક્યુલર ફાઇબ્રિલેશન, જે પણ QRS તરંગમાં નોંધાતી અસાધારણતા છે. જેમ આપણે વાત કરી કે પીક પહોળી થઈ જાય, પીક રાઉન્ડ બની જાય, ઓકે, નોર્મલ જે રીતે આપણે ડ્રો કર્યો હતો તે રીતે મળશે નહીં. તો અગેન રિપીટ કરું છું, એટ્રિયલ ફ્લટર, એટ્રિયલ ફાઇબ્રિલેશન, અને એ જ રીતે ક્ષેપક માટે હોય તો વેન્ટ્રિક્યુલર ફ્લટર અને વેન્ટ્રિક્યુલર ફાઇબ્રિલેશન. તો હતું ECG. ECGનું સૌપ્રથમ જે શોધ છે એની સંકલ્પના લાવનાર વિજ્ઞાની જે હતા આપણી પાસે વોલર. તો
તો આ સાયન્ટિસ્ટનું નામ યાદ રાખશું. વોલર નામના વિજ્ઞાની દ્વારા ઇસીજીની શોધ કરવામાં આવી હતી. પછી એમાં આગળ થોડા વધારે રૂપાંતરણો, વધારે થોડા એડવાન્સમેન્ટ ઇથનોવન નામના એક વૈજ્ઞાનિક લાવ્યા હતા. ઇથનોવન, આથી ઇથનોવનને ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફીના પિતા તરીકે નવાજવામાં આવેલા છે. તો આ તો મિત્રો પ્રથમ બે સાઉન્ડ વિશેની વાત. હવે આપણે જોઈએ છે અસાધારણ પ્રકારના સાઉન્ડ્સ જે પણ હૃદયમાં ઉત્પન્ન થાય છે, જેમાં આપણે બે પ્રકારના સાઉન્ડનો અભ્યાસ કરીશું, S3 અને S4. પણ અગેન કહી દઉં છું, આ બંને સાઉન્ડ એક પુખ્ત હેલ્ધી હૃદય ધરાવતા વ્યક્તિની અંદર ડેવલપ થતા નથી. તે માત્ર ને માત્ર હૃદયની અસાધારણતા દર્શાવે છે. તો એવા વ્યક્તિ જે હૃદયની કોઈ ચોક્કસ ખામીથી પીડાતા હોય તેની અંદર જ આ બે પ્રકારના સાઉન્ડ સાંભળી શકાય. અને ડૉક્ટર્સ, કાર્ડિયોલોજિસ્ટ આ બે પ્રકારના સાઉન્ડની સંભળાવવાની શરૂઆત અથવા તેમાં નોંધાતી તીવ્રતાના આધારે ચોક્કસ રોગોનું નિદાન કરી શકે છે. અહીં કહી દઉં કે S3 અને S4 આ બંને પ્રકારના સાઉન્ડ ખૂબ જ ટૂંકા ગાળાના હશે અને ખૂબ જ નીચી તીવ્રતાવાળા પણ છે. આથી કદાચ શક્ય થાય કે એને ડાયરેક્ટ તમે ફીલ કરી શકો નહીં, જેમ આગળ વાત કરી, તેને સ્ટેથોસ્કોપથી જ અનુભવી શકાય અને એ પણ ડૉક્ટરની માસ્ટરી પર જાય છે. તો જોઈએ S3 અને S4 શું છે. તો S3 જે છે એ બેઝિકલી કહેવાય છે વેન્ટ્રિક્યુલર ગેલોપ. શું છે વેન્ટ્રિક્યુલર ગેલોપ? તો જરા ધ્યાન આપજો. એ જ રીતે S4ને હું કહેવાનો છું એટ્રિયલ ગેલોપ. શું કહું છું? એટ્રિયલ ગેલોપ. તો S3 જે છે વેન્ટ્રિક્યુલર ગેલોપ છે, જે વેન્ટ્રિક્યુલર ફિલિંગ સાઉન્ડ તરીકે આપણે કન્સિડર કરી શકીએ. સમજી લો કે S2 જે ડેવલપ થાય છે એટલે કે ડબ સાઉન્ડ. ડબ સાઉન્ડ પછી તુરંત જ ઉત્પન્ન થાય છે S3. જે લોકોમાં S3 અને S4 ઉત્પન્ન થતા હોય એની ક્યારે અનુભવ કરી શકાય અને ક્યારે સાંભળી શકાય, તો એના માટે જે S3 પ્રકારનો સાઉન્ડ છે તે S2 પછી તુરંત જ અનુભવી શકાય, તુરંત જ ઉદ્ભવે છે, એટલે તુરંત જ તેને સાંભળી શકાય. કે જ્યારે આપણે વાલ્વની વાત કરી કે એવી વાલ્વ બંધ થતા હતા તે સમયે S1 સાઉન્ડ સંભળાયો, જેને લપ કીધું. હવે આ એવી વાલ્વ જ્યારે ખુલે છે અને રુધિર ડાબા ક્ષેપકમાં ઠલવાય છે, એ ઠલવવાની જે વૃત્તિ છે તે પેસિવ હોય અને તે દરમિયાન જો એમાં કોઈ અસાધારણતા હોય તો આ S3 પ્રકારનો સાઉન્ડ ઉદ્ભવે છે. બરાબર સમજાય છે? રિપીટ કરું છું, S3 પ્રકારનો સાઉન્ડ જે શું છે તો વેન્ટ્રિક્યુલર ગેલોપ દર્શાવે છે. વેન્ટ્રિક્યુલર ગેલોપ એટલે શું? તો જ્યારે એવી વાલ્વ ખુલે અને રુધિર ડાબા ક્ષેપકમાં જ્યારે ઠલવાતું હોય, એની અંદર વહન પામતું હોય, તો તે દરમિયાન જે સાઉન્ડ ઉત્પન્ન થાય છે એક વાઇબ્રેશનવાળો સાઉન્ડ હોય છે ફ્રેન્ડ્સ. આથી એને મરમર સાઉન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ખાલી ઉઠીને આવો ક્વેશ્ચન તમે જોઈ લો, ભાઈ મરમર સાઉન્ડ નીચે પૈકી કયો? તો એના માટે S3 યાદ રાખશું, મરમર સાઉન્ડ, કારણ કે વાઇબ્રેશનવાળો અવાજ છે. ખાલી એકવાર થઈને બંધ થઈ જાય એવું નથી, એક ડોમિનન્ટ પીચવાળો નથી, એમાં વાઇબ્રેશન જાણે કોઈ વસ્તુનું થતું હોય ને એમાં જે આપણે ડેવલપ થાય સાઉન્ડ, એ પ્રકારનો સાઉન્ડ ઉત્પન્ન થાય છે S3માં. આથી એને મરમર સાઉન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે અલ્ટિમેટલી કહી શકીએ કે તે સિસ્ટોલ, ક્ષેપકના સિસ્ટોલની ખામી છે અને એમાં પણ ખાસ ફોકસ કરવાનો છે તમારે ડાબા ક્ષેપકની, કારણ કે તે દૈહિક પરિવહનમાં સંકળાતું હોવાને કારણે તેનું પમ્પિંગ પણ બહુ દબાણપૂર્વકનું હોય છે. તો ડાબા ક્ષેપકના સિસ્ટોલની ખામી છે અને એ ખામીને કારણે S3 ઉત્પન્ન થાય. S3 જ્યારે સંભળાતો હોય તો ડૉક્ટર કયા રોગનું નિદાન આપી શકે? તો એમાં જે રોગનું નિદાન છે તે છે સિસ્ટોલિક હાર્ટ ફેલ્યોર. તો S3 સાઉન્ડ એ સિસ્ટોલિક હાર્ટ ફેલ્યોર પ્રકારના હૃદય રોગનું સૂચન આપે છે, નિદાન કરી આપે છે. સંકોચન થવાને કારણે થતી હૃદયની નિષ્ફળતા. એનાથી એક્ઝેક્ટલી ઉલટું છે આપણી પાસે S4 સાઉન્ડ, જે સંભળાતો હોય તો એનાથી કાર્ડિયોલોજિસ્ટ આપણને નિદાન આપે છે વેન્ટ્રિક્યુલર હાર્ટ ફેલ્યોર, એટલે કે હૃદયના પહોળા થવાથી ઉત્પન્ન થતી હૃદયની નિષ્ફળતા. અહીંયા એ પણ કહેવાનું પસંદ કરીશ કે S3ની જે ખામી છે, એ જે S3 સાઉન્ડ ઉત્પન્ન થતો હોય તે વ્યક્તિમાં જ્યારે એકવાર નિદાન થઈ જાય અને તે વ્યક્તિની જ્યારે સારવાર શરૂ થઈ જાય, સારવાર થતાં હૃદયના ફંક્શન, કાર્યો નોર્મલ થતા જાય ને S3 પ્રકારનો સાઉન્ડ કદાચ આવતો બંધ થઈ જાય અથવા બંધ થઈ શકે. પણ S4 સાઉન્ડ એવો છે જે ક્યારેય પણ બંધ થતો નથી. એ જે વ્યક્તિમાં આ ખામી ઉત્પન્ન થઈ જાય છે, ડાયસ્ટોલિક હાર્ટ ફેલ્યોરની શક્યતા જેનામાં બંધાય છે, જેનામાં નિદાન થાય છે, તેમાં સારવાર કરવા છતાં આ સાઉન્ડને ઉત્પન્ન થતો બંધ કરી શકાતો નથી, કારણ કે તે એક
વળતી ન કરી શકાય એવી પરમેનન્ટ ખામી તરીકે થઈ જાય છે. તો જોઈએ S4 વિશે ડિટેલમાં. જેમ વાત કરી કે આ સાઉન્ડ જો સંભળાતો હોય તો તેનાથી નિદાન શેનું થાય છે? ડાયસ્ટોલિક હાર્ટ ફેલ્યોર અથવા ડાયસ્ટોલિક હૃદયની નિષ્ફળતા અથવા કહી દઈએ સક્રિય માયોકાર્ડિયલ ઇસ્કેમિયા. સક્રિય માયોકાર્ડિયલ ઇસ્કેમિયા. ઇસ્કેમિયા વિશે જેમ લાસ્ટ ટાઈમ સ્ટડી કરી ગયેલા કે હૃદયના સ્નાયુઓને જ અપૂરતો ઓક્સિજન મળે અને જે પરિસ્થિતિ છે એને ઇસ્કેમિયા કહેવાય, રાઈટ. તો એ સક્રિય ઇસ્કેમિયા કે ડાયસ્ટોલિક હાર્ટ ફેલિયરનું સૂચન કરે છે. તે અનિયંત્રિત પ્રકારના હાઇપરટેન્શનને કારણે ઉત્પન્ન થતો હોય. એવા વ્યક્તિ કે જેની અંદર હાઇપરટેન્શન અનિયંત્રિત રીતે ખૂબ જ અપ જતું હોય ને પાછું કદાચ નોર્મલ આવી જાય, પાછું ખૂબ જ અપ જતું રહે, તો એવા વ્યક્તિઓ જે છે એની અંદર આ પ્રકારની ખામી સર્જાવાની શક્યતા વધારે છે. આ જે S4 સાઉન્ડ છે તે S1 પછી S1ના તુરંત પહેલાં ઉદ્ભવે છે. લાઈક સમજી લો આપણે S1 અને S2ની વાત કરીએ તો S2ની જસ્ટ પછી ઉદ્ભવે તે કયો છે? S3. અને S1ની જસ્ટ પહેલાં ઉદ્ભવે તે કયો છે? S4. તો S4 માટે યાદ રાખો તો S1ના જસ્ટ પહેલાં તુરંત જ પહેલાં ઉદ્ભવતો હોય છે અને તે એટ્રિયલ ગેલોપનું સૂચન કરે છે. જેમ S3 વેન્ટ્રિક્યુલર ગેલોપનું સૂચન કરતો હતો તેમ S4 એ એટ્રિયલ ગેલોપનું સૂચન કરે છે. જે શેના લગતો સાઉન્ડ છે? તો અહીંયા પણ આપણે કહી શકીએ તે લેટ ડાયસ્ટોલિક સાઉન્ડ છે. એટલે કે ડાયસ્ટોલના અંતે સંભળાતો અવાજ, જેમાં પ્રોબેબલી આપણે એવું કહી શકીએ કે ક્ષેપકો જે છે, ક્ષેપકોની અંદર ખૂબ જ સક્રિય રીતે રુધિર ઠલવાતું હોય અને તે જે ક્ષેપકોની દિવાલ પહોળી થઈ જવાને કારણે ત્યાં જોરથી ટકરાય છે. એ ટકરાવાને કારણે જે સાઉન્ડ ઉત્પન્ન થાય છે એ જ આ S4 સાઉન્ડ. ઓકે ફ્રેન્ડ, તો S3 અને S4 સાઉન્ડ જે એક્સ્ટ્રા તમને કરાવ્યા, જે હું અહીંયા વર્ણન કર્યું હોય તમે બુકમાં લખી દીધું હશે. આઈ હોપ ન કર્યું હોય તો આ વિડીયો 1-2 વાર રિપીટ કરીને લખતા જજો, જેના વિશે પણ તમારે નોલેજ લેવાનું છે. તો વાત કરીએ S3 અને S4 સાઉન્ડની, જે ટોટલી અબનોર્મલ પ્રકારના સાઉન્ડ્સ છે અને હૃદયની કાર્યમાં અનિયમિતતા દર્શાવે છે, તેની અસાધારણ પરિસ્થિતિ દર્શાવે છે. અહીં એક બીજું એડ કરવાનું પસંદ કરીશ. તમે એ પણ નોંધી શકો છો કે S3નો જે સાઉન્ડ છે મેં તમને કીધું તે સારવાર દરમિયાન બંધ કરાવી શકાય, કારણ કે હૃદયના ફંક્શન નોર્મલ થઈ જશે સારવારથી, તો S3 સાઉન્ડ ઉત્પન્ન થતો બંધ થઈ શકે. S4 સાઉન્ડ એવો છે જે વળતો કરી શકાતો નથી. એમાં ઉદ્ભવેલી ખામીનો પરમેનન્ટ કોઈ ઈલાજ નથી અને ન હોવાને કારણે તેમાં તે સાઉન્ડ બંધ થવા માટે જરા પણ લાયેબલ હોતો નથી. પણ જો થર્ડ સાઉન્ડની વાત કરું તો થર્ડ સાઉન્ડમાં જે એથ્લેટ્સ હોય છે, રમતવીરો અથવા તો કહી શકીએ પ્રેગ્નન્ટ લેડી, પ્રેગ્નન્ટ વુમન, જે સગર્ભા સ્ત્રી છે, તો તેઓના શરીરમાં આવતા ચોક્કસ જે બાયોકેમિકલ ચેન્જીસ છે, તો એના બેઝ પર તેમના હૃદયમાં આ S3 પ્રકારનો સાઉન્ડ ઉત્પન્ન થવો એક નોર્મલ સાઇન છે, રાઈટ. તો તેઓમાં જો S3 સાઉન્ડ સાંભળી શકાતો હોય અથવા તો અભ્યાસ કરી શકાતો હોય તો તેને હૃદયની અનિયમિતતા અથવા અસાધારણ સ્થિતિ લઈ શકીએ નહીં, કારણ કે તેઓમાં S3 સાઉન્ડ ઉત્પન્ન થાય જ. પ્રેગ્નન્ટ લેડી અને રમતવીરો, એથ્લેટ્સમાં અલગથી યાદ રાખીશું. પણ જો એ નોર્મલ વ્યક્તિ છે એની અંદર જો આ થર્ડ અને ફોર્થ ડેવલપ થતા હોય તો એ ચોક્કસ કોઈને કોઈ અસાધારણ સ્થિતિનું સૂચન કરે છે. તો આ હતું S3 અને S4. આ બંને પ્રકારના સાઉન્ડને વધારે નોટિફિકેશનથી અથવા વધારે ડોમિનન્ટલી જો સાંભળવા હોય તો એને એપેક્સના પોર્શન પર સાંભળી શકાય. શું છે એપેક્સનો પોર્શન? તો લાઈક આપણું જે હૃદયના 2 ક્ષેપકો છે, ક્ષેપકોની નીચે જ્યારે તેઓ શંકુ આકારનો જે કોન જેવો પોર્શન બનાવે છે, તેની ટીપ ઉપર જો સ્ટેથોસ્કોપ મૂકવામાં આવે તો ત્યાં S3 અને S4 સાઉન્ડ વધારે ડોમિનન્ટલી સાંભળી શકાય, જેને કહીએ છીએ આપણે એપેક્સ, હાર્ટ એપેક્સ. ઓકે, તો એ પણ જરા યાદ રાખીશું. એપેક્સના પોર્શનમાં વધારે સારી રીતે S3, S4 સાઉન્ડ જનરેટ થાય છે. અહીંયા પણ કોઈ તમને ન સમજ પડી હોય તો મને કોન્ટેક્ટ કરી શકો છો તમે. પછી જઈએ છીએ આગળ ફ્રેન્ડ્સ. છેલ્લો જે ટોપિક છે પરિવહન તંત્રને લગતી ખામીઓ, રોગો, અનિયમિતતાઓ, જેમાં હાઇપરટેન્શન અને હાઇપોટેન્શન જે ઓલરેડી તમે બુકમાં સ્ટડી કરી ગયા છો, થોડું જોઈ લઈએ એના પર. તો હાઈ બ્લડ પ્રેશર તરીકે પણ ઓળખવામાં આવે છે. રુધિરનું દબાણ જ્યારે ઊંચું થઈ જાય તેને હાઇપરટેન્શન કહીએ છીએ, જેના આપણી પાસે બસ સિસ્ટોલિક પ્રેશર અને ડાયસ્ટોલિક પ્રેશરના ડેટા હોવા જોઈએ. તો જેમ એક નોર્મલ વ્યક્તિનું બીપી અથવા રુધિરનું દબાણ 120થી 80 જળવાય છે, 120 સિસ્ટોલિક અને 80 છે તે ડાયસ્ટોલિક. હવે આ જ જ્યારે સિસ્ટોલિક પ્રેશર 140 mmHg જેટલું કે એનાથી વધી જાય
અને ડાયસ્ટોલિક ધમનીનું દબાણ 90 mmHg કે તેનાથી વધે તો તે સ્થિતિને હાઈ બ્લડ પ્રેશર તરીકે લઈ શકાય. બરાબર. હવે હાઇપરટેન્શન થવાના જે કારણો છે એમાં ચોક્કસ કેટલાક કારણો આપણે લઈ શકીએ. તો એના અનુસંધાનમાં એને 2 પ્રકારમાં ડિવાઈડ કરી દઈશું: પ્રાથમિક પ્રકારનું હાઇપરટેન્શન અને દ્વિતીયક પ્રકારનું હાઇપરટેન્શન. એમાં પ્રાથમિક અને દ્વિતીયકમાં જે ડિફરન્સ છે, તો દ્વિતીયક હાઇપરટેન્શન બેઝિકલી એ અંતઃસ્ત્રાવિક પરિબળોને કારણે થાય. કારણ કે લાસ્ટ વિડીયો લેક્ચરમાં જેમ સ્ટડી કરી ગયા કે બોડીમાં કોઈ અંતઃસ્ત્રાવી નિયમન જો ડિસ્ટર્બ થઈ ગયું હોય, કારણ કે કેટલાક અંતઃસ્ત્રાવો જે હૃદયના સંકોચનોને પ્રેરે છે અથવા તો રુધિરનું દબાણ વધારે છે, જેમાં આપણે ભણ્યા હતા એડ્રિનલ મજ્જકના અંતઃસ્ત્રાવ એડ્રિનાલિન, નોરેડ્રિનાલિન અને આ સિવાય થાઇરોઇડ ગ્રંથિનો અંતઃસ્ત્રાવ થાઇરોક્સિન. તો બાયચાન્સ જો એની અંદર કોઈ અસાધારણતા આવવાને કારણે આ પ્રકારના અંતઃસ્ત્રાવો વધુ માત્રામાં જનરેટ થતા હોય તો તેઓ હાઇપરટેન્શન પ્રેરી શકે. જેમાં કદાચ આપણું બોડી આપણે બહારથી કોઈ આપણી મતલબ સમજીએ ને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર તરીકે નથી આવ્યો, તે અંદરથી જ પ્રોબ્લેમ જે ક્રિએટ થાય એના કારણે સર્જાયો છે. તો એને આપણે દ્વિતીયક હાઇપરટેન્શનમાં લઈ શકીએ. જ્યારે આપણી જે આદતો છે લાઈક ધૂમ્રપાન કરવું, નિકોટિનનું ગમે તેમ કરીને સેવન કરવું, તમાકુ ચાવવું લાઈક, અથવા એ સિવાય ખાસ કરીને મેદસ્વીતા, ઓબેસિટી જે પણ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરમાં લઈ શકાય કે જ્યારે એવા ખોરાક પર કોઈ પ્રકારનું નિયંત્રણ ન રાખવામાં આવે, જંક ફૂડ ખાવામાં આવે, કોલેસ્ટ્રોલયુક્ત ખોરાકનું વધુ કન્ઝપ્શન કરવામાં આવે તો તે કેસીસમાં બ્લડની અંદર કોલેસ્ટ્રોલની માત્રા વધી જાય છે. અને આ સિવાય મેદપેશી જમા થવાને કારણે ત્યાં થતાં રુધિરના સપ્લાયમાં પણ ઘણું બધું ખલેલ પહોંચે છે, ડિસ્ટર્બન્સ આવે છે. તો તેવા કેસમાં પણ રુધિરનું દબાણ વધી જાય છે અથવા બીપી વધી જાય છે એવું કહી શકીએ. તો આ બંને જે કારણો છે તેને આપણે પ્રાથમિક પ્રકારના હાઇપરટેન્શનમાં લઈએ, પણ બોડીમાં અંતઃસ્ત્રાવી પરિબળોને કારણે હાઇપરટેન્શન પ્રેરાતું હોય તો એને દ્વિતીયક હાઇપરટેન્શન તરીકે લઈ શકીએ. તો આ એના કારણો સાથે એના પ્રકારની પણ વાત કરી. આ હાઈ બ્લડ પ્રેશર મિત્રો એ આગળ થતા તમામ પ્રકારના હૃદયના અન્ય રોગોનું મૂળ છે અથવા મેઇન ઓરિજિન છે. હાઇપરટેન્શન એકવાર શરૂ થઈ જાય તો એ આગળ જઈને હૃદયની અતિ ગંભીર પરિસ્થિતિઓ પ્રેરી શકે. આથી તેને ગમે તેમ કરીને કાબૂમાં લેવું જરૂરી છે, કંટ્રોલમાં લેવું જરૂરી છે. એમાં બેઝિકલી જોઈએ તો આ જે મૂલ્ય છે હાઇપરટેન્શનના સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક પ્રેશર જે સમયે 220 કે 120 mmHg જો પહોંચી જાય તો એ અતિ ક્રિટિકલ કન્ડિશન કહેવાય, અતિ જોખમી કહેવાય. તે કદાચ બ્રેઇન સ્ટ્રોક માટે જવાબદાર બની શકે. તેનાથી જે ખામીઓ થાય છે એની વાત કરીએ તો હેમરેજ થઈ જાય, એટલે કે રુધિરવાહિનીઓ ફાટી જાય, અંધાપો આવી જાય, તો આંખમાં જતી જે ધમનીઓ છે તે ફાટી જાય, તેને કારણે આંખમાં રુધિરનો સપ્લાય બંધ થતાં અંધાપો આવી શકે, નેફ્રાઇટિસ થઈ શકે. તો મૂત્રપિંડમાં જે આપણે સ્ટડી કરવાના છીએ તો નેક્સ્ટ ચેપ્ટરમાં કે જે રુધિર કેશિકા ગુચ્છ ગાળણ ડાબ છે, ત્યાં જે મોકલાતું રુધિર છે ગાળણ માટે તેનો આધાર ડેફિનેટલી કાર્ડિયાક આઉટપુટ પર રહેલો છે. અને કહેવાય છે કે કાર્ડિયાક આઉટપુટનો 25% જેટલો મૂત્રપિંડ ધમનીમાં ગાળણ માટે જતો હોય છે. જો બીપી બહુ વધારે હોય તો બહુ જ પ્રેશરથી, વધારે પડતા પ્રેશરથી મૂત્રપિંડમાં ગાળણ માટે બ્લડનો ફ્લો થશે ને તે સમયે શક્ય છે કે ત્યાં પણ કોઈ કેશિકા જેમ અંતરવાહી ધમનિકા, બહિર્વાહી ધમનિકા ફાટી જાય અથવા તો પરિનલિકામય કેશિકાઓમાં આવી કોઈ ઘટના થાય ફાટી જવાની, તો તે મૂત્રપિંડમાં ખામી પ્રેરી શકે. આ સિવાય મગજમાં લાગતો શોક જેને બ્રેઇન સ્ટ્રોક કહેવાય છે, આજકાલ જોવા મળતી સૌથી સામાન્ય તકલીફ જે આ છે બ્રેઇન સ્ટ્રોક, તમે સાંભળ્યું હશે, જેમાં મગજનામાં ઝટકા જે લાગે છે, શોક લાગે છે, તેને લીધે વ્યક્તિમાં પેરાલિસિસ થઈ જાય, લકવો થઈ જાય, તેના શરીર પરના સ્નાયુઓનો કંટ્રોલ તે ગુમાવી બેસે. તો આમ હાઇપરટેન્શન સતત જો ચાલુ રહે તો આગળ જઈને હૃદયની દિવાલો, હૃદયના વાલ્વને પણ તકલીફ પહોંચાડી શકે છે, રાઈટ. તો તેની નિયમિત સારવાર કરવી પડે, એના માટે ચોક્કસ પ્રકારની દવાઓનું સેવન પણ કરવું પડે, ડૉક્ટર દ્વારા સજેસ્ટ કરાય તેવી, અને નિયમિત વ્યાયામ જરૂરી છે. અને મીઠાનું ઓછું પ્રમાણ, મીઠું ઓછામાં ઓછું લેવું જોઈએ જે વ્યક્તિ હાઇપરટેન્શનથી પીડાતા હોય. અને રોજનું ડેલી હાફ એન અવર કે 1 આવરનું વર્કઆઉટ, એક્સરસાઇઝ, જે પછી સાયકલિંગ, વોકિંગ, સ્વિમિંગ કોઈ પણ માધ્યમથી કરીને હાઇપરટેન્શનને નિયંત્રણમાં લેવું જોઈએ. હાઇપોટેન્શન ફ્રેન્ડ્સ, તો જેટલું હાઇપરટેન્શન જોખમી છે એટલું જ જોખમી હાઇપોટેન્શન પણ હોઈ શકે, જેને આપણે લો બ્લડ પ્રેશર કહીએ છીએ. તો જે આપણા સિસ્ટોલિક પ્રેશરનું વેલ્યુ છે તે જ્યારે
110 mmHg જેટલી થઈ જાય અને તે જ રીતે ડાયસ્ટોલિકની વેલ્યુ જો 70 mmHg થઈ જાય, જે નોર્મલથી ઘટી ગયું, તો અહીંયા તમારે વધારે ફોકસ નીચે એટલે કે ડાયસ્ટોલિક પ્રેશર પર કરવાનું છે. તે તેના નોર્મલ વેલ્યુથી ઘટવા માંડે તો તે હાઇપોટેન્શન પ્રેરી શકે. જો કે આ પરિસ્થિતિ હાઇપરટેન્શન જેટલી જોખમી નથી, પરંતુ હાઇપોટેન્શન જો અતિશય ઘટી જાય એટલે કે હાઇપોટેન્શન વધારે તીવ્ર થઈ જાય, જેમ હું તમને કહું કે જે વખતે ડાયસ્ટોલિક દબાણ 50 mmHg આજુબાજુ પહોંચી જાય તો એને હાઇપોટેન્શન શોક કહેવાય છે. શું કહેવાય? હાઇપોટેન્શન શોક, જે કદાચ જોખમી બની શકે, ઇમિડિયેટલી હોસ્પિટલાઇઝ થવું પડે. તો આ તકલીફમાં જે છે વાસોડાયલેશન થતું હોય એને કારણે આ તકલીફ થઈ શકે. ક્ષેપકના પમ્પિંગમાં ઘટાડો થવાથી તો એનો જે દિવાલો છે તેનું જે તીવ્રપણે સંકોચન થાય છે તે ન થતું હોય તો પણ હાઇપોટેન્શન થઈ શકે. વાલ્વ સંબંધી ખામીઓને કારણે, ખોરાકના અભાવને કારણે, ઓછું પોષણ મળવાને કારણે હાઇપોટેન્શન થઈ શકે. જ્યારે હાઇપોટેન્શન સર્જાય છે તે એક નોર્મલ પરિસ્થિતિમાં વર્ટિગો, ચક્કર આવે તેવી સ્થિતિ ડેવલપ કરે છે અને ટેમ્પરરી બોડીમાં આંખની આગળ તમને જરા અંધારા આવતા હોય એવું ફિલિંગ આવે છે. તેનું થવાનું ચોક્કસ કોઈ કારણ આપણે હજુ સુધી ડિરાઈવ કરી શક્યા નથી. આ સમયે પણ જો જ્યારે કોઈ વ્યક્તિને હાઇપોટેન્શનનો શોક આવે તેને ઇલેક્ટ્રોલાઇટવાળું પાણી, સુગરવાળું કે સોલ્ટવાળું પાણી આપીને રાહત અનુભવી શકાય છે. તો રુધિરના દબાણને લગતા આ બે રોગોનું ડિસ્કશન કર્યું આપણે. બીજા જે રોગો છે મિત્રોને આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં લઈશું. ત્યાં સુધી આજે જે ચાલેલો ટૉપિક છે અથવા સર્ક્યુલેશનમાં આગળ પણ જે લેક્ચર્સ થયા એમાં કશે પણ કોઈ તકલીફ તમને હોય તો તમે મને કોન્ટેક કરી શકો છો. વોટ્સએપ દ્વારા પણ કરશો તો કોઈ વાંધો નહીં. હજુ એક આપણે ખામી જોઈ લઈએ, એથેરોસ્ક્લેરોસિસ. આ પણ આપણી બુકમાં છે. એથેરોસ્ક્લેરોસિસની જે ખામી છે એ બેઝિકલી એનું પણ થવાનું મેઇન રીઝન છે કોણ? હાઇપરટેન્શન. તો જ્યારે કોઈ વ્યક્તિ રુધિરના ઊંચા દબાણની ખામીથી પીડાતા હોય તો એને એથેરોસ્ક્લેરોસિસ થવાની સંભાવના છે. એથેરોસ્ક્લેરોસિસ બેઝિકલી શું સમજાવે છે તો તે ધમનીના પોલાણમાં પ્લેકનું જમાપણું. આ પ્લેકનું જમાપણું જે છે કેમ શરૂ થયું? સાથોસાથ કોલેસ્ટ્રોલ એને સાથ આપે છે કે જેટલો રુધિરની અંદર VLDL તરીકે કોલેસ્ટ્રોલની માત્રા વધારે હશે તે અંદર આ પ્રકારના પ્લેકના જમા થવા માટે જવાબદાર બનતો હોય છે. પણ એનું મૂળભૂત ઓરિજિન થયું છે હાઇપરટેન્શનને કારણે. કારણ કે આપણું બોડી મિત્રો જ્યાં પણ ઈજા થાય ત્યાં હિલિંગ કરવાનું અથવા તે જગ્યાએ રુધિર ગંઠન પ્રેરવાનું જે નોર્મલ વલણ દર્શાવે છે. તો એ સંદર્ભમાં જ્યારે આપણી ધમનીઓ જેનું અંદરનું પોલાણ ખૂબ જ નાનું છે, ડાયામીટર ખૂબ જ નાનું છે, ત્યાંથી જ્યારે બ્લડ ઊંચા દબાણથી પસાર થતું હોય તો સ્વાભાવિકપણે રુધિર વાહિની ધમનીની અંદરની દિવાલ પર ઘસારો લાગે અને ત્યાં નાની મોટી ઈજા પહોંચે. આ ઈજા પહોંચે એટલે શરીર તેની વૃત્તિ પ્રમાણે ગંઠન શરૂ કરે. ગંઠન થવાને કારણે જે ફાઇબ્રિન, જે દ્રવ્ય ગંઠન માટે જવાબદાર હતો તે ત્યાં સર્જાય અને તે થોડું બહાર ઉપસી આવે. એ જે ઉપસી આવે છે ત્યાં પછી ત્યાંથી જેમ બ્લડ પસાર થતું જાય ત્યાં રહેલા કોલેસ્ટ્રોલ અને અન્ય ક્ષારો પણ એ જે ગંઠનનો વિસ્તાર છે તે જગ્યાએ જમતા જાય, જમાપણું તેનું થતું જાય અને આ જમા થતાં ધીરે ધીરે આ જે પ્લેક છે તે વધારે પ્રભાવિત થતો જાય. કારણ કે જેમ આપણે ભણી ગયા છે આ એથેરોસ્ક્લેરોસિસની ખામી એ સાયલન્ટ કિલર છે, મૂક ઘાતક છે. મતલબ કે લાંબા ગાળે 20-25 વર્ષની એજ પછી અથવા સમયગાળા પછી અતિ ગંભીર થઈ જાય. કારણ કે તે સમય પહેલો જે પ્લેક ધીરે ધીરે જે મોટો થઈ રહ્યો હતો તે અતિશય મોટો થઈ જાય અને તેમ થવાને કારણે રુધિરના પ્રવાહ પર, રુધિરના ફ્લો પર અવરોધ લાગે, રાઈટ, અને જે આપણને હાર્ટ એટેક લાવી શકે. તો એ ખામી છે એથેરોસ્ક્લેરોસિસ. તો એમાં જે વાત કરીએ કે ધમનીની અંદર પોલાણમાં થતું પીળા પ્લેકનું જમાપણું અથવા જે ટ્યુનિકા ઇન્ટિમામાં ખાસ કરીને થાય છે. એ જો અહીંયા કહીશ કે ટ્યુનિકા ઇન્ટિમામાં ઘસારો થાય ત્યાં જ્યારે ગંઠન શરૂ થાય છે તેનો સાથ ટ્યુનિકા મીડિયા પણ આપવા માંડે છે. તે ટ્યુનિકા મીડિયામાં જે હૃદય સ્નાયુઓ છે તેઓની અંદર પણ પ્રોલિફરેશન ફેરાય છે અને એને કારણે જે ફાઇબ્રિનનું ક્લોટિંગ છે તે વધારે ને વધારે પ્રભાવી બનવામાં સમય વધારે લેતું નથી અને પછી કોલેસ્ટ્રોલ અને અન્ય દ્રવ્યો જામતા જાય જે VLDL તરીકે આપણે સ્ટડી કરી ગયા છે. સામાન્ય રીતે રુધિરમાં એક ઉત્સેચક પણ હોય છે પેરોક્સોનેઝ. પેરોક્સોનેઝ ઉત્સેચક જે છે તે LDLને અવક્ષેપિત થતાં અટકાવે અને તેમ છતાં કોલેસ્ટ્રોલથી ભરપૂર આહારને તે પરાસ્ત કરી શકે છે, રાઈટ.
પણ એમ છતાં કોલેસ્ટ્રોલ તો રુધિરવાહિનીમાં એને ક્રોસ કરીને આવી જ જાય છે તેની ઓછી ઘનતાને કારણે, અને જેટલું રુધિરમાં તેનું પ્રમાણ વધારે હશે તે હિસાબે આ પ્લેકનું જમાપણું વધારે થશે, પ્લેક જલ્દી વધારે પ્રભાવિત થતો જશે, અને એ કન્ડિશન આપણે થ્રોમ્બો ઇમ્બોલિઝમ તરીકે આગળ કન્વર્ટ કરી શકીએ. હવે અહીંયા જરા 2 વર્ડ તમને કહી રહ્યો છું, એના પર જરા ધ્યાન આપજો. પ્લેક જામ્યો છે, પણ પ્લેકનું આગળનું જે 2 સ્વરૂપ છે તે થ્રોમ્બસ અથવા ઇમ્બોલસ સ્વરૂપે ઓળખી શકાય અથવા તેવી પરિસ્થિતિમાં પરિણમે છે. એવી પરિસ્થિતિ થાય તો એને થ્રોમ્બો ઇમ્બોલિઝમ તરીકે પણ ઓળખવામાં આવે છે. શું કહેવાય ફ્રેન્ડ્સ? થ્રોમ્બો ઇમ્બોલિઝમ. તો એથેરોસ્ક્લેરોસિસનું બીજું નામ જ છે થ્રોમ્બો ઇમ્બોલિઝમ. તેને ક્યારેક કન્જેસ્ટિવ કાર્ડિયાક ફેલિયર તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એ પણ શબ્દ યાદ રાખો. તો આ ખામીમાં જે પ્લેક જામતો ગયો છે તો જે એક જ જગ્યાએ સ્થાયી રહે તો એને કહેવાય છે થ્રોમ્બસ. પણ સમજો કે આ જે પ્લેક છે રુધિરનો જે પ્રવાહ છે તેનાથી લાગતા દબાણથી કદાચ તેના ઓરિજિનલ સ્થાનેથી ડિટેચ થઈ જાય, ઉખડી જાય અને આગળ રુધિરની સાથે જ પરિવહન પામવા માંડે, તો તે સમયે તે રુધિરની જે ધમનીઓ છે તે જ્યારે નાની નાની ધમનિકાઓમાં ડિવાઈડ થાય તો ધમનિકાઓનો વ્યાસ તો અતિશય હજુ નાનો હોય તો તેને તો એકદમ જ બ્લોક કરી દે. તો આમ જ્યારે આ પ્રકારનો પ્લેક રુધિર સાથે ઉખડીને પરિવહન પામવા માંડે અને બીજી કોઈ જગ્યાએ ક્લોટિંગ પેદા કરે તો એને કહીશું આપણે ઇમ્બોલસ. તો આવા 2 સ્ટેજીસ હોય છે એથેરોસ્ક્લેરોસિસના. પ્લેક જો તેની જગ્યાએ સ્થાયી રહે તો તેને થ્રોમ્બસ કહેવાય છે, પણ એ પ્લેક કે તેના અંશો ઉખડીને અથવા તો તેની ઓરિજિનલ સ્થાનેથી છૂટા પડીને રુધિર સાથે પરિવહન પામવા માંડે તો એને કહેવાય છે ઇમ્બોલસ, રાઈટ, જે વધારે ગંભીર પરિસ્થિતિ બની શકે ઇમ્બોલસવાળી. તો આમ જોયું આપણે એથેરોસ્ક્લેરોસિસ, જે થ્રોમ્બો ઇમ્બોલિઝમ પણ કહી શકાય. આ શરૂ થાય તો આગળ જઈને હૃદયની જે બીજી ખામીઓ છે કે ધમનીનું પોલાણ સાંકડું થવું સ્વાભાવિક છે, બ્રેઇન સ્ટ્રોક આવું, ઉપાંગોની ઘટતી ક્રિયાશીલતા, એને આપણે પેરાલિસિસ તરીકે લઈ શકીએ. એન્જાઇના પેક્ટોરિસ, યસ ફ્રેન્ડ્સ, વેરી ઇમ્પોર્ટન્ટ ડિસઓર્ડર, જેના પર આપણે થોડું ડિસ્કશન જોઈશું. એન્જાઇના પેક્ટોરિસ જે લાક્ષણિક રીતે છાતીના દુખાવા તરીકેનું સૂચન આપે છે, જેને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પણ કહી શકાય. પણ એ એન્જાઇના પેક્ટોરિસની વધારે ગંભીર પરિસ્થિતિને જ આપણે કહીશું માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, બરાબર. તો એન્જાઇના અને માયોકાર્ડિયલ પર થોડું વધારે વર્ણન જોઈએ આપણે. હાઇપરટેન્શનને નિયંત્રિત કરવા માટે શરીરના અંદર લિપિડના સ્તરોના આહારને કંટ્રોલ કરવા જોઈએ, મતલબ કે કોલેસ્ટ્રોલયુક્ત ખોરાકનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ જે વ્યક્તિ હાઇપરટેન્શનથી ડાયોગ્નોસ થઈ ગયા છે, અને સાથોસાથ દવાઓ મેડિસિનનો પણ ઉપયોગ શરૂ કરી દેવો જોઈએ, ચોક્કસ પ્રકારની જે દવાઓ હાઇપરટેન્શનને કાબૂમાં રાખે તે, રાઈટ. જોઈએ એન્જાઇના પેક્ટોરિસ વિશે થોડી વાત. તો હમણાં જે આપણે એથેરોસ્ક્લેરોસિસની વાત કરી રહ્યા છીએ, હવે સમજો કે કોઈપણ શરીરની ધમનીમાં આ પ્રકારનું પોલાણ જે છે એની અંદર આ પ્લેકનું જમાપણું થઈ શકે. હવે એ ધમની જો હૃદય ધમની પોતે હોય ફ્રેન્ડ્સ, કોણ હોય? કોરોનરી આર્ટરી હૃદય ધમની પોતે હોય, જેની જવાબદારીમાં હતું હૃદયની જ દિવાલો કે જે મુખ્ય પમ્પિંગનું કામ કરી રહ્યું છે તેની જ દિવાલોને બ્લડ સપ્લાય કરવાનું. તો જ્યારે તેની અંદર આ પ્રકારનો પ્લેક કે થ્રોમ્બસ કે ઇમ્બોલસ જામી જાય અને તે હૃદયને જે પોતે પમ્પિંગ કરે છે તેના જ દિવાલોને પૂરતું બ્લડ ન પહોંચાડે તો તે ખામીને આપણે કહી શકીએ એન્જાઇના પેક્ટોરિસની ખામી. કારણ કે હૃદયની જે દિવાલો છે ને તેને અપૂરતો ઓક્સિજન કે અપૂરતું પોષણ મળતું હશે, કારણ કે શું થયું છે એ કોરોનરી આર્ટરીમાં હૃદય ધમનીમાં પ્લેક જામી ગયો છે. આથી ત્યાં જે રુધિરનો ફ્લો છે એમાં અવરોધ ઊભો થયો. અવરોધ ઊભો થવાને કારણે હૃદયની દિવાલોને જેટલું ઓક્સિજન, જેટલું પોષણ દ્રવ્ય મળવું જોઈએ તે મળતું નથી, અને આમ થતાં તેના કોષો ધીરે ધીરે બિનકાર્યક્ષમ તરફ જવાની શરૂઆત થઈ. તેઓના ફંક્શનિંગમાં, તેઓની જે ચોક્કસ સાધારણ કાર્ય કરવાની ક્ષમતા છે તેમાં સતત ઘટાડો નોંધાય, અને તેવા સંજોગોમાં છાતીની અંદર આવો એક લાક્ષણિક દુખાવો પેદા થાય. પેલા કોષો જે હાઇપોક્સિયાથી પીડાયા છે, હાઇપોક્સિયા મતલબ જેમ આપણે સ્ટડી કરી ગયા છે શ્વસનવાળા ચેપ્ટરમાં કે ઓક્સિજનનો જે તે પેશી સ્તરે કે કોષ સ્તરે અભાવ. તો આ જે હૃદયના દિવાલોના કોષો કે તંતુઓ જેને મળ્યો નથી ઓક્સિજન, તેઓની અંદર હાઇપોક્સિયાની પરિસ્થિતિ સર્જાય, ને હાઇપોક્સિયાનો શોક જ્યારે આવશે તો એન્જાઇના પેક્ટોરિસની ખામી ઉત્પન્ન થાય છે એવું કહી શકીએ. પણ તમને કહેવાનું પસંદ કરીશ ફ્રેન્ડ્સ કે એવા વ્યક્તિ જેની અંદર આ પ્રકારનો પ્લેક કદાચ જમા થઈ ગયો છે અને વ્યક્તિ
એક નોર્મલ લાઇફસ્ટાઈલ જીવે છે, તે ક્યારેય પણ કોઈ શ્રમવાળું કામ કરતો નથી. કારણ કે શ્રમવાળું કામ કરીએ ત્યારે જ આપણને અમુક હૃદયના રોગોનો અહેસાસ થાય છે અથવા તેની અનુભૂતિ થાય. સમજો કે અત્યારે આવો વ્યક્તિ જેની અંદર હૃદયધમનીમાં પોલાણમાં પ્લેગ જમા થઈ ગયો છે, પણ હવે તે દોડવાનું સતત શરૂ કરી દે. દોડવાને કારણે શું થશે? તેના તમામ શરીરના કોષોની ઓક્સિજન ડિમાન્ડ વધે. તે જ રીતે હૃદય દિવાલના કોષોની પણ ઓક્સિજન ડિમાન્ડ વધે ને તે સમયે જે વધારે રુધિર આવવું જોઈએ હૃદય કોષો સુધી તે નથી પહોંચતું, અને ન પહોંચવાને કારણે તે કોષો હાઇપોક્સિયાથી પીડાય છે તે સમયે, અને ત્યારે આ જ દુખાવો ઉત્પન્ન થાય જેને કહીએ એન્જાઇના પેક્ટોરિસ. હવે સમજો એન્જાઇના પેક્ટોરિસનું ગંભીર સ્વરૂપ એટલે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. હવે આ વ્યક્તિ જે છે જે કદાચ સારવાર હેઠળ નથી અને એને એન્જાઇના પેક્ટોરિસ છે અને કદાચ તેનું નિદાન જ થયું નથી. હવે શું થશે? તો ધીરે ધીરે પેલો જે પ્લેગ છે હૃદયધમનીમાં એ વધારે પ્રભાવિત થતો જાય, વધારે પડતું જમાપણું એની અંદર થતું જાય. તેમ થવાને કારણે રુધિરનો ફ્લો હજુ વધારે અવરોધાતો જાય, અને જેટલો અવરોધ હશે એ હિસાબે હૃદયની દિવાલના કોષોને ઓક્સિજન કે પોષણ દ્રવ્યનો જે સપ્લાય થાય છે તે ક્રમશઃ ધીરે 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 ઓછો થતો જાય અને કદાચ કોઈ સમયે બંધ પણ થઈ જાય. તો તે કારણે હૃદયની દિવાલના કેટલાક કોષો મૃત બનવા માંડે, અને જ્યારે તેઓ મૃત બનવા માંડે તેઓ નોન ફંક્શનલ થતા જાય ને એ પરિસ્થિતિને કહેવાય છે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. સમજાયું? તો એન્જાઇના પેક્ટોરિસ સમજો પહેલાં, અને એન્જાઇના પેક્ટોરિસની ગંભીર પરિસ્થિતિ એટલે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. એન્જાઇના પેક્ટોરિસમાં હૃદયની દિવાલના કોષોમાં હાઇપોક્સિયાની પરિસ્થિતિ સર્જાય છે, જ્યારે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનમાં એ હૃદયની દિવાલના કોષોને પર્યાપ્ત ઓક્સિજન ન મળવાને કારણે તેઓ મૃત થઈ જાય છે. ઓકે, તો આ હતું એથેરોસ્ક્લેરોસિસ વિશે. થોડા રોગો બાકી છે એના વિશે નેક્સ્ટ ટાઈમ ડિસ્કશન કરીશું. ઓકે, આઈ હોપ તમને સમજ પડી રહી છે. ન પડ્યો તો કોઈ પણ પ્રકારના ડાઉટ માટે મને કોન્ટેક્ટ કરજો. ઓકે, ગુડ બાય, ટેક કેર.